આપનું સ્વાગત છે આપની સાથે હું છું માસૂમ સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સ થી પેટ્રોલ અને ડીઝલની કિંમતો આજે એટલે કે રવિવાર 12 સપ્ટેમ્બર 2021ના રોજ પણ સ્થિર છે. આ સતત 7મો દિવસ છે જ્યારે ઈંધણની કિંમતોમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નથી કરાયો. પેટ્રોલ ડીઝલની કિંમતો 5 સપ્ટેમ્બરે છેલ્લી વાર બદલાઈ હતી ત્યારે કિંમતોમાં 15 પૈસા પ્રતિ લિટર સુધીનો ઘટાડો થયો હતો. પરંતુ સરકારી ઓઇલ કંપનીઓએ કરેલા બાદ પણ દેશમાં પેટ્રોલ ડીઝલની કિંમતો રેકોર્ડ સ્તર પર છે. તો સપ્ટેમ્બર મહિનામાં પેટ્રોલ અને ડીઝલની કિંમતો અત્યાર સુધી 2 વાર ઘટી છે, પરંતુ ઊંચા દરો હજુ પણ છે. 1 સપ્ટેમ્બરે પેટ્રોલ અને ડીઝલની કિંમતોમાં 15 પૈસા પ્રતિ લિટરનો ઘટાડો કરાયો હતો અને બાદમાં 5 સપ્ટેમ્બરે પણ ઈંધણની કિંમતોમાં 15 પૈસા પ્રતિ લિટરનો ઘટાડો કરાયો હતો. એટલે કે સપ્ટેમ્બરમાં અત્યાર સુધી ઈંધણના રેટમાં 30 પૈસાનો ઘટાડો થયો છે. પેટ્રોલ ડીઝલની કિંમતની વાત કરવામાં આવે તો દિલ્હીમાં પેટ્રોલ 101.19 રૂપિયા અને ડીઝલ 88.62 રૂપિયા પ્રતિ લિટર છે, જ્યારે મુંબઈમાં પેટ્રોલ 107.26 રૂપિયા અને ડીઝલ 96.19 રૂપિયા છે, તો ચેન્નાઈમાં પેટ્રોલ 98.96 રૂપિયા અને ડીઝલ 93.26 રૂપિયા પ્રતિ લિટર, કોલકાતામાં પેટ્રોલ 101.62 રૂપિયા અને ડીઝલ 91.71 રૂપિયા પ્રતિ લિટર, જ્યારે બેંગ્લોરમાં પેટ્રોલ 104.70 રૂપિયા અને ડીઝલ 94.04 રૂપિયા પ્રતિ લિટર છે. લખનૌની વાત કરવામાં આવે તો લખનૌમાં પેટ્રોલ 98.30 રૂપિયા અને ડીઝલ 89.2 રૂપિયા પ્રતિ લિટર છે, જ્યારે ચંદીગઢમાં પેટ્રોલ 97.40 રૂપિયા અને ડીઝલ 88.35 રૂપિયા પ્રતિ લિટર છે. ગુજરાતના 4 શહેરોમાં ઈંધણના ભાવની વાત કરવામાં આવે તો અમદાવાદમાં પેટ્રોલ 98.4 રૂપિયા અને ડીઝલ 95.49 રૂપિયા પ્રતિ લિટર છે, જ્યારે સુરતમાં પેટ્રોલ 97.90 રૂપિયા અને ડીઝલ 95.36 રૂપિયા, રાજકોટમાં પેટ્રોલ 97.80 રૂપિયા અને ડીઝલ 95.26 રૂપિયા, તે જ રીતે વડોદરામાં પેટ્રોલ 97.68 રૂપિયા અને ડીઝલ 95.13 રૂપિયા પ્રતિ લિટર. મુખ્યમંત્રી વિજય રૂપાણીએ શનિવારે તેમના પદ પરથી રાજીનામું આપી દેતા રાજ્યમાં રાજકીય ગરમાવો આવ્યો છે, ત્યારે રાજ્યપાલ આચાર્ય દેવવ્રતે મુખ્યમંત્રી સહિત તેમના મંત્રીમંડળના પ્રધાનોએ આપેલા રાજીનામા સ્વીકારી લીધા છે. અત્રે ઉલ્લેખનીય છે કે અન્ન વ્યવસ્થા ના થાય ત્યાં સુધી મુખ્યમંત્રી રૂપાણી અને તેમના મંત્રીમંડળે તેમના હોદ્દા પર કામગીરી જાળવી રાખવા રાજ્યપાલે વિનંતી કરી છે. અગાઉ ફક્ત મુખ્યમંત્રી બદલાય અને આ પદ માટે નવા ચહેરાની ચર્ચાએ જોર પકડ્યું હતું, પણ હવે સરકારના તમામ નેતાઓએ રાજીનામું આપી દેતા હવે ગુજરાતની આખી સરકાર જ નવી બનશે અને નવા પ્રધાનોની નિમણૂક થશે. આ માટે ગુજરાતથી લઈને દિલ્હી સુધી હાઈકમાન્ડમાં શ્રેણીબદ્ધ બેઠકોનો દોર ચાલી રહ્યો છે. શુક્રવારે રાત્રે 8:30-9 વચ્ચે રાષ્ટ્રીય સંગઠન મહામંત્રી બીએલ સંતોષ મુખ્યમંત્રી રૂપાણીને મળ્યા અને માત્ર એક લાઈન કહી સાહેબ ઈચ્છે છે કે તમે સવારે 10 વાગે મોદીના કાર્યક્રમમાં હાજરી આપ્યા પછી બપોરે 2:15 વાગે રૂપાણી રાજભવન પહોંચ્યા અને રાજ્યપાલને કહ્યું આભાર વ્યક્ત કરવા આવ્યો છું, આટલું કહી હિન્દીમાં લખેલું રાજીનામું આપ્યું.
નેત્રંગમાં ટસ્કર ટોરી સક્રિય બની છે. ઘર આંગણે મૂકેલી ફોર વ્હીલર ઉઠાવી ગયા બાદ ગોકુળધામમાંથી 1,20,364 રોકડ રકમ અને સોનાની ચોરી કરીને અજાણ્યા ઈસમો ફરાર થયા છે. તો નેત્રંગ પંથકમાં મેઘરાજા મહેરબાન થતાની સાથે જ તસ્કર ટોળકી સક્રિય થતા ઘર આંગણે મૂકેલ ફોર વ્હીલર ગાડી ઉઠાવ્યાના બાદ એક સોસાયટીમાં એક શિક્ષકના બંધ મકાનને નિશાન બનાવીને મોટો એવો હાથ ફેરો તસ્કર ટોરી કરી જતા ગામની પ્રજામાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. તો બીજી તરફ નેત્રંગ પોલીસ દ્વારા પેટ્રોલિંગ વધારવામાં આવે તેમજ રાત્રિના સમયે તેઓના સહાયક તરીકે મૂકવામાં આવતા ગ્રામ રક્ષક દળના જવાનો સતત જે તે વિસ્તારમાં રોન ફરતા રહે તેવું પ્રજામાં ચર્ચાઈ રહ્યું છે. તો નેત્રંગ ડેડિયાપાડા રોડ પર લાલ મંડળી વિસ્તારમાં પેટ્રોલ પંપની સામે આવેલા હાઈવે રોડ નજીક રહેતા ફિરોજભાઈ કેસરભાઈ પઠાણના ઘર આંગણે મૂકેલી સુઝુકી કંપની સ્વિફ્ટ ડિઝાયર ફોર વ્હીલર ગાડી રાત્રિના સમયે પડી રહેલ હતી. તો ભારે વરસાદ બાદ અંધકારનો લાભ લઈ તસ્કરો ગાડી ઉઠાવી ગયા છે. જ્યારે બીજા બનાવમાં નેત્રંગ ડેડિયાપાડા રોડ પર આવેલ ગોકુળધામ સોસાયટીમાં રહેતા વસંતભાઈ રવજીભાઈ પટેલ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. ગણેશોત્સવ હોવાથી શાળામાં રજા હોવાથી પોતાના પરિવાર સાથે વતનમાં મોટી ભમતીમાં તાલુકા બાંસદા પોતાના વતનમાં ગયા હતા. જે દરમિયાન રાત્રિના અંધકારના સમયે અજાણ્યા ઈસમોનો ઘરનો દરવાજો તોડીને ઘરમાં આવેલ કબાટમાંથી રોકડા રૂપિયા 22,000 સોનાનું મંગળસૂત્ર પેન્ડલ મળીને રૂપિયા 70,364 સોનાની કાનની બુટ્ટી 13,000 સોનાની વીંટી નંગ 3 રૂપિયા 15,000 મળીને કુલ 1,20,364 મુદ્દામાલ ચોરી કરી અને ઘર વખરીનો સામાન ને નુકસાન પહોંચાડી ફરાર થઈ ગયા હતા. બનાવની જાણ આજુબાજુના રહીશો અને નેત્રંગ પોલીસને થતા ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને નેત્રંગ પોલીસે ગુનો નોંધી તસ્કરોની શોધખોળની કવાયત હાથ ધરી છે. છોટાઉદેપુરના ગુરુકૃપા વિસ્તારમાં રહેલ વાઇપર સાપનું રેસ્ક્યુ કરી સહી સલામત જંગલમાં છોડાયો છે. તો બ્રહ્માકુમારી વિશ્વવિદ્યાલય પાસે રહેતા છોટાઉદેપુર નગરપાલિકાના ચીફ ઓફિસરની ઘરની પાસે એક ઝેરી સાપ દેખા દેતા આ વિસ્તારના લોકોમાં ફફડાટ ફેલાયો હતો. આ વિસ્તારના લોકોએ આ વિસ્તારના સામાજિક કાર્યકર અને આ વિસ્તારના મહિલા પાલિકાના કોર્પોરેટરના પતિ રાહુલભાઈને જાણ કરતા તેઓ સરિસૃપ પકડી જંગલમાં છોડી આવવાનું કામ કરતા ચિનુભાઈનો સંપર્ક કરતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા અને સહી સલામત રસેલ વાઇપરનું રેસ્ક્યુ કરી જંગલમાં છોડવા લઈ જવાતા આ વિસ્તારના લોકોમાં રાહત જોવા મળી હતી. હિન્દુ સંસ્કૃતિમાં માન્યતા છે કે બ્રહ્માજી જે કમળમાં બિરાજમાન છે એ કમળને બ્રહ્મ કમળ તરીકે પૂજન કરવામાં આવે છે. અત્યારે હાલમાં અનેક જગ્યા ઉપર બ્રહ્મ કમળના વેલીઓ લોકો પોતાના ઘર આંગણે લગાવતા થયા છે અને વર્ષમાં એક જ વાર તેના ઉપર ફૂલ આવતા હોય છે. ત્યારે વલસાડના મોંગરવાડીમાં રહેતા જ્યોતિબેન શૈલેષભાઈ પટેલના નિવાસ સ્થાને રાત્રે બ્રહ્મ કમળ ખીલ્યા હતા, જેને જોતા આસપાસના અનેક લોકો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. લોકોનું માનવું છે કે બ્રહ્મ કમળ ભાગ્યશાળી વ્યક્તિને જોવા મળતા હોય છે. ત્યારે બ્રહ્મ કમળ જ્યોતિબેનના નિવાસ સ્થાને ખીલતા લોકોએ ધૂપદીપ અને અગરબત્તી કરીને પૂજન પણ કર્યું હતું. આ ફૂલ મૂળ ઉત્તરાખંડના પહાડી વિસ્તારમાં જોવા મળે છે. પહાડી વિસ્તારમાં આવેલા હિમાલય અને ઉત્તરાખંડના અનેક પર્વતીય ક્ષેત્રમાં 4,500 ફૂટ ઉપર આ ફૂલના વેલાઓ જોવા મળતા હોય છે. તો હાલમાં જેને લોકો બ્રહ્મ કમળ તરીકે ઓળખાવે છે તેનું વૈજ્ઞાનિક દ્રષ્ટિએ નામ છે સેસુરા ઓબ વેલ્ટા, જે ઉત્તરાખંડનું રાજ્યનું રાજ્ય ફૂલ તરીકે જાણીતું છે, જેને હાલ લોકો બ્રહ્મ કમળ તરીકે ઓળખાવે છે. રજુવાડંગ ગામથી ઓરસંગ નદી પસાર થાય છે. આ નદી ઉપર કોઝવે બનાવવામાં આવેલ છે, જે કોઝવે ઉપર પ્રતિ વર્ષે ચોમાસાના વરસાદના કારણે પાણી ફરી વળતા આ માર્ગ બંધ થઈ જાય છે. તો દર વર્ષે ગ્રામજનોને આ સમસ્યાનો સામનો કરવો પડે છે અને ના છૂટકે જીવનના જોખમે કોઝવે પરથી પસાર થવું પડતું હોય છે. તો રજુવાટની આજુબાજુ 7 જેટલી પંચાયતો આવેલી છે. આ કોઝવે પર પાણી ફરી વળતા તમામ ગામોનો સંપર્ક પણ તૂટી જાય છે. તો રજુવાટથી બાજુના ખડકવાડા ગામમાં થઈ ઉદેપુર હાઈવે પર જવું હોય તો માત્ર 7 કિલોમીટર થાય છે, પરંતુ કોઝવે ઉપર પાણી ફરી વળતા આ માર્ગ બંધ થઈ જતા છોટાઉદેપુર હાઈવે પર જવું હોય તો 15 કિલોમીટરનો ફેરો ફરીને જવું પડે છે, જેથી નાણાં તેમજ સમયનો બગાડ કરવો પડે છે. કોઝવે પર પાણી ફરી વળતા દવાખાના, સરકારી કચેરીઓમાં જવા, અન્ય બીજા કામો કરવા માટે ગ્રામજનો નિસહાય થઈ જાય છે, જેથી વહીવટીતંત્ર આ ગામના લોકોને કોઝવેની જગ્યાએ પુલ બનાવી આપે તેવી લોકો કાયમી પ્રશ્નનું નિરાકરણ આવે તેવું વહેલી તકે આ નદી ઉપર પુલ બનાવી આપવા ગ્રામજનોની માંગ છે.
પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના કલ્યાણપુરા દેવપુરા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રીની જો હુકુમી સામે ગ્રામજનોએ વિરોધ નોંધાવ્યો હતો। બનાસ ડેરી દ્વારા જાહેર કરવામાં આવેલ દૂધનો ભાવ વધારો દેવપુરા દૂધ ઉત્પાદક મંડળીના મંત્રી દ્વારા પશુપાલકોને આપવામાં ન આવતા પશુપાલકો દ્વારા સરદારપુરા ખાતે આવેલ બનાસ ડેરીની શાખામાં લેખિત રજૂઆત કરી હતી, જેને લઈને તારીખ 11મી સપ્ટેમ્બરના રોજ બનાસ ડેરીના રાધનપુર તાલુકાના વિસ્તરણ અધિકારી દ્વારા તપાસ અર્થે દેવપુરા દૂધ ઉત્પાદક મંડળી ખાતે આવી પહોંચ્યા હતા। તો વિસ્તરણ અધિકારી ભગવાનભાઈ દ્વારા દેવપુરા દૂધ મંડળી ખાતે દૂધ ભરાવવા પશુપાલકોને બોલાવવામાં આવ્યા હતા અને તેઓની રૂબરૂ રજૂઆત સાંભળી હતી, જેમાં બનાસ ડેરી દ્વારા જાહેર કરવામાં આવેલ ભાવ વધારો ડેરીના મંત્રી દ્વારા ચૂકવવામાં ના આવ્યો હોવાની લોકોની રજૂઆત કરી હતી। તેમજ ડેરીના મંત્રી દ્વારા ઉદ્ધતાઈ પરિવર્તન પશુપાલકો સાથે કરવામાં આવતા હોવાની પણ રજૂઆત લોકો દ્વારા કરવામાં આવી હતી, જે બાબતે વિસ્તરણ અધિકારી દ્વારા આગામી 20મી સપ્ટેમ્બરના રોજ સામાન્ય સભા બોલાવી તમામ રજૂઆતો બાબતે કાર્યવાહી કરવામાં આવશે તેવી ખાતરી આપી હતી। શક્તિપીઠ અંબાજી મંદિરમાં આજે એક માઈ ભક્તે 251 ગ્રામ સોનાનું દાન અર્પણ કર્યું છે। આ દાતા સાણંદના કણેરી ગામના રહેવાસી જીતેન્દ્રસિંહ વાઘેલાનો પરિવાર કોરોનામાં સપડાયો હતો અને યોગાનુયોગ તેઓ તમામ કોરોના મુક્ત બન્યા હતા અને તે સમયે મા અંબેને સ્મરણ કરી અંબાજી મંદિરને જે સુવર્ણમય બનાવવાની કામગીરી ચાલી રહી છે તેમાં યથાશક્તિ યોગદાન આપવાનો નિર્ણય કર્યો હતો અને આજે સમગ્ર પરિવારે કોરોના મુક્ત સ્વસ્થ થયા બાદ મા અંબેના દર્શને પહોંચ્યા હતા અને સાથે 251 ગ્રામ સોનાનું અંદાજે કિંમત રૂપિયા 12 લાખ ઉપરાંતનું સોનું માતાજીના દર્શન કરીને મંદિર ટ્રસ્ટને અર્પણ કર્યું હતું, જે સોનું મંદિરના ટેમ્પલ ઇન્સ્પેક્ટર સતીશ ગઢવીએ સુપ્રત કરવામાં આવ્યું હતું। એટલું જ નહીં, પોતાનો પરિવાર કોરોના મુક્ત થતાં તેમને ગુજરાત જ નહીં પરંતુ વિશ્વ કોરોના મુક્ત બને તેવી મા અંબેને પ્રાર્થના કરી છે। સાથે પોતાનું સામાન્ય યોગદાન અંબાજી મંદિરને સુવર્ણમય બની રહ્યું છે તેમાં રહે તેવી પણ પોતે ઈચ્છા વ્યક્ત કરી હતી। ભાવનગર શહેર અને જિલ્લામાં આજે ઘોઘા પર મેઘો મહેરબાન થઈને વરસ્યો હતો અને રાત સુધીમાં 3.5 ઇંચ વરસાદ વરસી ગયો હતો, જ્યારે ભાવનગર શહેરમાં રાત્રે ધીંગી ધારે 2 ઇંચ વરસાદ ખાબકી ગયો હતો। તો ઉમરાળામાં 20 મીમી, વલભીપુરામાં 4 મીમી અને પાલીતાણા અને સિહોરમાં 2 મીમી તથા તળાજામાં 1 મીમી વરસાદ વરસી ગયો હતો। રાત્રે ભાવનગર શહેરમાં ગાજવીજ સાથે ભાદરવામાં અષાઢી માહોલ છવાઈ ગયો હતો। તો ભાવનગર શહેરમાં આજે રાત સુધી મેઘ વિરામ રહ્યા બાદ 8 વાગ્યા આસપાસ શહેરના પશ્ચિમ વિસ્તારમાં ચિત્રા અને આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ શરૂ થઈ ગઈ હતી અને જોતજોતામાં અષાઢી ધારાએ વરસાદ ખાબકવાનો શરૂ થયો હતો। બાદમાં ભાવનગર શહેરમાં પણ વરસાદ વરસવાનો શરૂ થયો હતો। આ ધીંગી ધારાએ વરસાદની શહેરમાં રાત સુધીમાં 2 ઇંચ વરસાદ વરસી ગયો હતો। તો શહેરમાં ઠેર ઠેર 1 થી 1.5 ફૂટ સુધી પાણી ભરાઈ ગયા હતા, જેથી રાત્રે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો। તો બુલેટિનમાં બસ આટલું જ। વધુ સમાચાર જોવા માટે જોતા રહો અરવલ્લી સમાચાર, એટલે તમારો વિસ્તાર તમારી વાત।